મિત્રો 60 લાખ ખેડૂતો એવા છે જેમના નામ પીએમ કિસાન યોજનામાંથી રદ થયા છે, તેમને 2000નો હપ્તો છે તે નહીં મળે। આ નામ છે તે શા કારણે રદ થયા છે તેનું પ્રૂફ પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું। સાથે સાથે તમારું નામ છે તે પણ આ યોજનામાંથી દૂર થઈ શકે છે જો અમુક વસ્તુનું ધ્યાન નહીં રાખો તો। આ કઈ બાબતો છે જેનું તમારે ધ્યાન રાખવાની છે તેની વાત પણ આજના વિડીયોમાં કરવાની છે। તેમજ સરકારે ઓફિશિયલી સાઇટ ઉપર જે આંકડા જાહેર કર્યા છે તેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકશો કે 60 લાખ ખેડૂતના નામ છે તે રદ થયા છે। આનું પ્રૂફ છે તે પણ આગળ વિડીયોમાં આપણે જોઈશું। તો આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં મળશે, તો ખાસ ઉપયોગી વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને પૂરી માહિતી સમજવા માટે વિડીયોને ખાસ અંત સુધી જોજો। જો તમે કિસાન યોજનાને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટ કિસાન સન્માન નિધિ યોજના ઉપરના વિડીયો છે તે અચૂક જોજો। પીએમ કિસાન યોજનાની અંદર કુલ 11.50 કરોડ કરતાં વધુ ખેડૂતને આ યોજનાની અંદર લાભ મળે છે। વર્ષે કુલ 6000 રૂપિયા મળે છે અને 2000ના 3 હપ્તા સ્વરૂપે આ યોજનાની અંદર લાભ મળે છે। મિત્રો આ યોજનાની જ્યારે શરૂઆત આજથી 2 વર્ષ પહેલાં કરવામાં આવી હતી ત્યારે માત્ર 3 કરોડ ખેડૂતને આ યોજનાની અંદર લાભ મળતો હતો। ધીરે ધીરે આ યોજનાની અંદર ઘણા બધા અપડેશન કરવામાં આવ્યા છે। પહેલાં નાના ખેડૂતને જ આ યોજનાની અંદર લાભ છે તે મળતો હતો, ત્યારબાદ તમામ ખેડૂત જેમના નામે જમીન છે તે પણ આ યોજનાનો લાભ લઈ શકે છે। આ રીતે સંખ્યા વધતા 11.50 કરોડ જેટલા ખેડૂત છે જેમને આ યોજનાની અંદર લાભ મળે છે। પરંતુ આ યોજનામાં અમુક શરતો છે તે પણ રાખવામાં આવી છે કે કેવા ખેડૂતને આ યોજનાની અંદર લાભ નહીં મળે તેની કેટેગરી છે તે પણ નક્કી કરવામાં આવી છે। ઘણા અયોગ્ય ખેડૂતે આ યોજનાનો લાભ લીધો હતો, તેમની પાસેથી રકમ છે તે સરકારે પરત પણ કરી છે। સરકારે નોટિસ પાઠવી હતી તેમજ જેટલા ખોટા હપ્તા યોજનાની અંદર મેળવ્યા છે, 3 હપ્તાનો લાભ મળ્યો હોય તો કુલ 6000 રૂપિયા છે તે અમુક દિવસની અંદર સરકારી કચેરીએ જમા કરવાની નોટિસ છે તે પણ આપવામાં આવી હતી। જો આ જ રકમ જમા નથી થઈ તો તેવા ખેડૂત ઉપર લીગલ એક્શન છે તે પણ લેવામાં આવ્યા છે। જે ખેડૂત ટેક્સ ભરે છે, સરકારી નોકરી કરે છે, જેમની આવક વધુ છે તેવા ખેડૂતના નામ છે તે આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે। આ સિવાય ઘણા એવા ખેડૂત છે કે જેમના બેંક એકાઉન્ટ બંધ થઈ ગયા હોય, અત્યારે ઘણી બધી બેંક છે તે મર્જ કરવામાં આવી છે, એવામાં ખાતામાં ફેરફાર થવાના કારણે લાભ મળતો બંધ થઈ ગયો છે। કિસાન યોજનાની અંદર જ્યારે તમે ફોર્મ ભર્યું હોય અને બેંક ખાતાની માહિતી તમે આપી હોય, એ બેંક ખાતું છે તે બંધ થઈ ગયું અથવા તો એ બેંક બીજી બેંક સાથે મર્જ થઈ ગઈ હોય, એવા સમયની અંદર બેંકનો આઈએફએસસી કોડ છે તે બદલાઈ જતો હોવાના કારણે પણ ઘણા ખેડૂત એવા છે તેમને હવે આ લાભ મળતો બંધ થઈ ગયો છે। આધાર કાર્ડની વિગતોની અંદર પાછળથી ફેરફાર કરવામાં આવ્યો હોય, જેના કારણે આધાર બેઝ સિસ્ટમમાં ફેરફાર થવાના કારણે પણ હપ્તા છે તે જમા થતા નથી। તમે આધાર કાર્ડની વિગત જેવું કે આધાર કાર્ડની અંદર નામ, જન્મ તારીખ એની અંદર તમે સુધારો કર્યો હોય, જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે આધાર કાર્ડની બીજી વિગત હોય તો આધાર બેઝ ડેટા સિસ્ટમ હોવાના કારણે પણ હવે ખેડૂતને હપ્તા છે તે જમા થતા નથી। આવા 60 લાખ ખેડૂતો છે જેમને 8મો હપ્તો છે તે મળ્યો હતો પરંતુ 9મો હપ્તો છે તે મળ્યો નથી, તેમના નામ આ યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે। આવા 60 લાખ ખેડૂતો છે તેનું પ્રૂફ પણ આગળ આપણે જોઈશું। હવે આપણે જોઈએ કે આ પ્રૂફ જે આ યોજનાની ઓફિશિયલી સાઇટ છે તેના ઉપર જઈને આપણે જોઈએ કે 60 લાખ ખેડૂત જેમને 8મો હપ્તો મળ્યો હતો પરંતુ 9મો હપ્તો મળ્યો નથી, તેમના નામ છે તે આ યોજનામાંથી રદ કરવામાં આવ્યા છે અને આગળ પણ આ ખેડૂત છે તેને હવે લાભ મળશે નહીં। શા માટે આવા ખેડૂતને લાભ મળતો નથી તેના અમુક કારણો છે તે પણ આગળ આપણે આ વિડીયોમાં જોયા। હવે આપણે પ્રૂફ જોઈએ। મિત્રો અહીંયા પીએમ કિસાન સન્માન નિધિની ઓફિશિયલી સાઇટ ઉપર તમે આવી ગયા છો, અહીંયાથી માહિતી આપણે ગુજરાતી કરી નાખી તો આ સાઇટની તમામ માહિતી છે તે ગુજરાતીમાં આપને જોવા મળશે। અહીંયાથી આ યોજનાને લગતા પત્ર તેમજ નવા જે સર્ક્યુલર છે તે અહીંથી તમે જોઈ શકો છો, તેમજ અમુક આ યોજનાની અંદર કેને લાભ નથી મળતો, પીએમ કિસાન સ્કીમ વિશેની માહિતી છે,
તેમજ કેને કેને આ યોજનામાંથી બાકાત રાખવામાં આવ્યા છે તેનું લિસ્ટ પણ જોઈ શકો છો। હવે મિત્રો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે એપ્રિલ જુલાઈ 2021-22ની અંદર 11 કરોડ 9 લાખ ખેડૂતો હતા જેમને હપ્તો છે તે મળ્યો છે, એટલે કે આ યોજનાનો 8મો હપ્તો છે તે મળ્યો છે। પરંતુ આ યોજનાનો 9મો હપ્તો તમે જોઈ શકો છો 10 કરોડ 50 લાખ ખેડૂતને જ મળ્યો છે, એટલે 60 લાખ ખેડૂત એવા છે જેમના નામ છે તે આ યોજનામાંથી કમી કરવામાં આવ્યા છે, એ અહીંયાથી તમે જોઈ શકો છો આંકડો। હવે કયા ખેડૂતના નામ કમી થયા છે તે તમારે જોવું હોય તો લાભાર્થીની સ્થિતિની અંદરથી જઈને પણ જોઈ શકો છો, અથવા તો તમારા લાભાર્થીની યાદી ઉપર ક્લિક કરીને ગામ વાઇઝ જે લિસ્ટ છે એ લિસ્ટ અહીંયાથી તમે સર્ચ કરી જોઈ શકો છો, અને આમાં જેટલાના નામ હશે એટલા જ ખેડૂતને આ યોજનાનો હપ્તો મળવાપાત્ર છે। જેમના નામ આ લિસ્ટમાંથી નીકળી ગયા હશે તેમને આ યોજનાનો હપ્તો છે તે અગાઉના હપ્તા છે તે નહીં મળે। તો તમે પણ અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જે આપણે વિડીયોમાં કીધું એમ આધાર કાર્ડની વિગત અપડેશન કરાવતા હોય, બેંક ખાતામાં ફેરફાર થયા હોય તો તમને પણ આ લાભ મળવાપાત્ર નથી। જો આવા નામ કમી થઈ ગયા છે ને તમારે લાભ મેળવવો હોય તો આ તમારા જિલ્લાની અંદર કિસાન કચેરી છે ત્યાંથી જઈને તમારી માહિતી આપવી પડશે, જે અપડેશન કર્યા છે તે લેખિતમાં કચેરીને જાણ કરવી પડશે, ત્યારબાદ જ તમને આ યોજનાની અંદર લાભ મળવાનો છે તે આગળ